Namaskar and welcome. Myself Dhruvika Kanabar from Shri AKDMC Mahila College, Jamnagar, presenting the lecture of Financial Management, Nanakiya Sanchalan. Unit 3 Management of Cash, રોકડનું સંચાલન. રોકડ સંચાલનના કાર્યો કે પ્રશ્નો, functions or problems of cash management, આ જે એક મેગા ક્વેશ્ચન છે એની અંદર 4 સબ પોઈન્ટ્સ આવે છે કે 4 સબ ક્વેશ્ચન્સ છે. એમાં જે ફર્સ્ટ છે રોકડ આયોજન કેશ પ્લાનિંગ, જેમાં 2 છે પોઈન્ટ, રોકડનું પૂર્વાનુમાન કેશ ફોરકાસ્ટિંગ એન્ડ રોકડ અંદાજપત્ર કેશ બજેટિંગ. આ આપણે કમ્પ્લીટ કરી લીધું. એના પછીનો સેકન્ડ પોઈન્ટ છે રોકડ પ્રવાહનું સંચાલન કંટ્રોલિંગ કેશ ફ્લોઝ. એના વિશેનો પોઈન્ટ જે છે એ આપણે સ્ટાર્ટ કરેલો હતો. રોકડ પ્રવાહનું સંચાલન કંટ્રોલિંગ કેશ ફ્લોઝ, એમાં કયા મુદ્દાઓનો સમાવેશ થાય છે, શા માટે આ કરવામાં આવે છે, કઈ રીતે કરવામાં આવે છે, એનો સિદ્ધાંત કયો છે, એના વિશે આપણે ચર્ચા કરી લીધી છે. હવે આપણે આ સેશનમાં રોકડ પ્રવાહને અસર કરતા પરિબળો વિશે વાત કરવાની છે. ફેક્ટર્સ ડિટરમાઇનિંગ ઓર અફેક્ટિંગ કેશ ફ્લો. એકમમાં બિઝનેસ યુનિટમાં જે ધંધાકીય આવક અને જાવક થાય છે રોકડની, તો એને કયા કયા પરિબળો અસર કરે છે, કયા કયા પરિબળોના લીધે આ રોકડની આવક જાવકમાં વધારો કે ઘટાડો થાય છે, એના વિશે આપણે અગર ડિસ્કસ કરીએ તો રોજિંદા વ્યવહારો પહેલો પોઈન્ટ, ઓપરેટિંગ ડિસિઝન્સ. બિઝનેસમાં જે દૈનિક વ્યવહારો થતા હોય, જે ડેઇલી ટ્રાન્ઝેક્શન્સ થતા હોય, એ રોકડ પ્રવાહને અસર કરે. જેમ કે દૈનિક રોકડ વેચાણ કેટલું થાય છે, દેવાદારો પાસેથી કેટલી રોકડ મળે છે. દેવાદારો એટલે કે ડેટર્સ, જેમને આપણે અગાઉ ઉધાર વેચાણ કરેલું હતું, તો એમની પાસેથી જે ઉઘરાણી મળે, રોકડમાં આપણે ખરીદી કરીએ જેનાથી રોકડની જાવક થશે. લેણદારો અને વેપારીઓને રોકડની ચૂકવણી કરીએ જેવી રીતે દેવાદારો પાસેથી આપણને ઉઘરાણી મળે છે એવી રીતના. તો આવા જે ડેઇલી ટ્રાન્ઝેક્શન્સ છે એ ધંધામાં રોજિંદી રોકડ આવક જાવકને અસર કરે. હવે એમાં જે રોકડ વેચાણ છે અને દેવાદારો પાસેથી મળતી જે ઉઘરાણી છે એના લીધે આપણી રોકડ આવકનો પ્રવાહ જે છે એ વધશે. કારણ કે રોકડ જે છે આપણને મળશે, આપણે વસ્તુ વેચીએ એટલે રોકડ આવે. દેવાદારો પાસે જે છે આપણને રોકડ આવશે દેવાદારો પાસેથી, કારણ કે એમને આપણે ઉધાર વેચાણ ભૂતકાળમાં કરેલું હતું. અને રોકડ ખરીદી અને લેણદારોને થતી રોકડ ચૂકવણી છે એનાથી આપણી રોકડની જાવક પ્રવાહ જે છે એ વધશે. રોકડની ખરીદી છે અને લેણદારો એટલે કે જેમણે આપણને ઉધાર વેચાણ કરેલું હતું, જેમને આપણે રૂપિયાની ચૂકવણી કરીએ, જેમની પાસેથી આપણે ઉધાર ખરીદી કરેલી હતી, એવા લેણદારો એટલે કે ક્રેડિટર્સ, એમને આપણે પેમેન્ટ કરીએ એટલે આપણી જે છે એ જાવક પ્રવાહ વધે. તો આવા રોજિંદા વ્યવહારની અસર રોકડ આવક અને જાવક પ્રવાહ ઉપર પડે છે. તો આ વિચારણા કરી અને હાથ ઉપર એટલી રોકડ સિલક રાખવી જોઈએ કે આવા રોજિંદા વ્યવહારો જે છે એ આપણે બિઝનેસ યુનિટમાં કરી શકીએ અને એ જે છે એ વ્યવહારો કરવામાં આપણને રોકડની અછત વર્તાય નહીં. એ વસ્તુને ધ્યાનમાં રાખી અને એટલી રોકડ સિલક જે છે આપણે હાથ ઉપર રાખવી જોઈએ. એટલી તરલતા, એટલી લિક્વિડિટી આપણે મેન્ટેન કરવી જોઈએ. એના પછી સેલ્સ પોલિસી, વેચાણ નીતિ. કંપનીની જે વેચાણ નીતિ છે એ કયા પ્રકારની છે એના ઉપરથી પણ રોકડ પ્રવાહ જે છે એ નક્કી થાય. હવે જ્યારે આપણે વેચાણ નીતિની વાત કરતા હોઈએ, સેલ્સ પોલિસીની, ત્યારે શું વાત કરીએ? તો ત્યારે એ વાત આવે કે વેધર ધ કંપની સેલ્સ ઓન કેશ ઓર ક્રેડિટ. કંપની જે છે રોકડ વેચાણ જ માત્ર કરે છે કે ઉધાર વેચાણ પણ કરે છે? અને ઉધાર વેચાણ જે છે એ કરે તો ઉઘરાણી માટેની નીતિ શું અપનાવેલી છે, મતલબ કે કલેક્શન માટેનો પીરિયડ કેટલો રાખેલો છે, સમયગાળો ઉઘરાણીનો કેટલો છે, કેવી શરતો ઉપર ઉધાર વેચાણ કરવાનું છે, એ પ્રકારની જે બધી નીતિ નિયમો છે એ વેચાણ નીતિમાં સમાવિષ્ટ થાય. હવે અગર કંપનીની વેચાણ નીતિ એવી હોય કે ઓનલી કેશ સેલ્સ જ કરવામાં આવશે, નો ક્રેડિટ સેલ્સ, ઉધાર વેચાણ નહીં, તો પછી વેચાણ કર્યા પછી તરત જ રોકડની આવક જે છે એ મળી જશે અને રોકડ પ્રવાહ વધશે. ઉધાર વેચાણ ન થતું હોય તો ઉઘરાણીનો કે વસૂલાતનો કોઈ પ્રશ્ન ઊભો નથી થતો અને રોકડનું ચક્ર જે છે એ ઝડપથી ચાલે છે. બટ અગર ઉધાર વેચાણ કંપનીમાં થતું હોય, ઇન દેટ કેસ આપણે ઉઘરાણીની વસૂલાત કરવી પડે તો એ કેટલા સમયમાં ઉઘરાણી કરવાની છે એ ધ્યાનમાં રાખવું પડે. અને એટલા સમયની અંદર અગર આપણે ઉઘરાણી ન કરીએ તો એવા સંજોગોમાં આપણી રોકડનો પ્રવાહ જે છે એ ઘટી જાય છે. તો
તો આ વસ્તુ જે છે એ પણ અસર કરે છે એકમના રોકડ પ્રવાહને, કેશ ફ્લોને. એના પછી શાખ નીતિ, ક્રેડિટ પોલિસી. શાખ નીતિ જે છે એ બજારની સ્થિતિ શું છે, હરીફાઈ કેવી છે, એવા બધા પરિબળોને ધ્યાનમાં લઈ અને શાખ નીતિ બનાવવામાં આવે છે. શાખ નીતિ જે છે એમાં કડક શાખ નીતિ અને ઉદાર શાખ નીતિ બંને હોઈ શકે. એ બંનેનો ડિટેલમાં ડિસ્કશન આપણે નેક્સ્ટ જે આપણું યુનિટ છે લેણાનું સંચાલન, મેનેજમેન્ટ ઓફ રિસીવેબલ્સ, એમાં કરવાનું જ છે. પણ બજારમાં માની લો કે પરિસ્થિતિ એવી હોય કે સિચ્યુએશન જે છે એ મંદીની હોય, લોકો પાસે હાથ પર એટલી રોકડ ન હોય, તો આપણે વેચાણ વધારવા માટે શાખ પર માલ આપવાનું શરૂ કરવું પડે, અગર આપણા એકમને ફિનાન્શિયલી પરવડે એમ હોય તો. અગર બજારમાં હરીફાઈ વધારે હોય તો પણ આપણે ઉધાર વેચાણ કરવાનું શરૂ કરવું પડે. પણ અગર એવું ન હોય, એની રિવર્સ સિચ્યુએશન હોય, તો આપણે શાખ જે છે એ નીતિ, થોડી શાખ નીતિ આપણી કડક રાખીએ તો પણ ચાલે, સ્ટ્રિક્ટ ક્રેડિટ પોલિસી રાખીએ તો પણ ચાલે. બીજું કે અગર આપણી ક્રેડિટ પોલિસી જે છે એ લિબરલ હશે, ઉદાર શાખ નીતિ અગર આપણી હશે, તો એના લીધે શું થશે કે ઉઘરાણીની જે વસૂલાત છે એમાં ટાઈમ લાગશે. કારણ કે ઉદાર શાખ નીતિ હોય એટલે આપણા જે નીતિ નિયમો હોય એટલા કડક ના હોય, તો એમાં આપણે જે વસૂલાત કરવાની હોય, કલેક્શન કરવાનું હોય, એમાં ટાઈમ લાગી શકે એવું બને. અને આ વસ્તુ રોકડ પ્રવાહને નેગેટિવલી અફેક્ટ કરે, નકારાત્મક અસર પાડે. બીજું કે અગર રોકડ વટાવ આપવામાં આવે તો ઉધાર વેચાણમાંની અમુક ઉઘરાણી જે છે ઝડપથી આવે. અગર આપણે રોકડ વટાવ આપીએ એટલે લોકો તો નહીં, બટ આપણા જે દેવાદારો છે જલ્દીથી આપણને પેમેન્ટ કરી દેશે, કારણ કે એમને ખ્યાલ છે કે ડિસ્કાઉન્ટ એમને મળશે. તો એવા સંજોગમાં પણ આપણા આવકની પ્રવાહ જે છે એ વધારી શકાય છે. તો આ રીતના શાખ નીતિ પણ એક અગત્યનું પરિબળ બની જાય છે રોકડ પ્રવાહને અસર કરતું એકમના. એના પછી લેણદારો પાસેથી મળતી શાખ, ક્રેડિટ ફ્રોમ ક્રેડિટર્સ. હવે આપણે તો ઉધાર વેચાણ કરીએ છીએ, પણ આપણે પણ કોઈ પક્ષકારો પાસેથી ઉધાર ખરીદી કરતા હોઈએ એવું પણ બને ને. ધંધામાં ઘણી બધા પ્રકારની વસ્તુઓની ખરીદી થતી હોય, એ પછી કાચો માલ હોય, અર્ધ તૈયાર માલ હોય, કોઈ સાધનો હોય, યંત્રો હોય, ઘણી બધી વસ્તુઓ જે છે એનો બિઝનેસમાં આપણે ખરીદી કરતા હોઈએ. તો એવા સંજોગોમાં જેવી રીતે આપણે દેવાદારો પાસેથી શાખ આપણે દેવાદારોને આપીએ છીએ, એવી રીતે લેણદારો પાસેથી આપણને શાખ મળે છે. મતલબ કે લેણદારો એટલે એવા પક્ષકારો કે જેઓ આપણને ઉધાર વેચાણ કરે છે અને આપણે જેમની પાસેથી ઉધાર ખરીદી કરીએ છીએ. તો આ જે લેણદારો છે એમના તરફથી જે શાખ મળે છે એના કારણે આપણો રોકડનો જાવક પ્રવાહ જે છે એ અસર થાય. રોકડના જાવક પ્રવાહની ઝડપ જે છે એ ઘટે, કારણ કે આપણે શાખ પર માલ ખરીદશું એટલે આપણે રોકડા નહીં આપવા પડે, એટલે જાવક એટલી આપણી ઓછી થશે, એટલે જાવકનો પ્રવાહ એટલો આપણો ઘટશે. બીજું કે વેપારીઓ જે છે આપણને શાખ પર માલ આપે તો એમાં શાખ મુદત જે છે એ આપે, ક્રેડિટ પીરિયડ. તો એ અગર લાંબો હશે, વધુ શાખ મુદત આપશે, તો એમની પાસેથી ખરીદી કરી અને આપણે એ મુદતનો પૂરેપૂરો ઉપયોગ કરશું. મતલબ જેટલો લાંબો પીરિયડ આપણને અલાઉ કરેલો હશે એમણે પેમેન્ટ કરવા માટે, એ લાંબો પીરિયડ જે છે પૂરેપૂરો આપણે ઉપયોગ કરી અને પછી જ્યારે ટાઈમ થાય ત્યારે આપણે અગર પેમેન્ટ કરીશું તો પણ આપણા રોકડના જાવક પ્રવાહની ઝડપ જે છે એ ઘટાડી શકાશે. અને જે એક સિદ્ધાંતની આપણે કાલે વાત કરી હતી લાસ્ટ લાઇનમાં, ઝડપી વસૂલાત અને ધીમી ચૂકવણી, ફાસ્ટ કલેક્શન એન્ડ સ્લો ડિસબર્સમેન્ટ, એ સિદ્ધાંત જે છે એને આપણે અમલમાં મૂકી શકીશું લેણદારો પાસેથી મળતા શાખ પીરિયડનો પૂરેપૂરો ઉપયોગ કરી અને રોકડના જાવક પ્રવાહની ઝડપને ઘટાડીને. એના પછીનો પોઈન્ટ છે ડિવિડન્ડ નીતિ, ડિવિડન્ડ પોલિસી. આપણે આગળના સેમેસ્ટર 5ના એફએમમાં ભણી ગયા કે કઈ રીતે શેર જે છે એના ઉપર ડિવિડન્ડ ચૂકવવામાં આવે છે. શેરધારકો કંપનીના સાચા માલિકો છે, એમણે પોતાની કેપિટલ જે છે કંપની ચલાવવા માટે આપેલી છે, તો દે ડિઝર્વ ટુ અર્ન ડિવિડન્ડ. એમને ડિવિડન્ડ કમાવવાનો અધિકાર છે કંપનીના નફામાંથી. તો કંપનીની જે આ ડિવિડન્ડ નીતિ હોય એ પણ રોકડ પ્રવાહ ઉપર અસર પાડે. ડિવિડન્ડ નીતિ જે છે એ પણ બે પ્રકારની હોય, ઉદાર ડિવિડન્ડ નીતિ અને સંકુચિત ડિવિડન્ડ નીતિ. તો અગર સંચાલકો ઉદાર ડિવિડન્ડ નીતિ અપનાવશે તો શું થશે કે ડિવિડન્ડ જે છે એ ફ્રીક્વન્ટલી ઇન્ટ્રીમ ડિવિડન્ડ પણ ચૂકવાશે વચગાળાનું, અને મોટી રકમમાં ચૂકવાશે. તો એવા સંજોગોમાં આપણી રોકડનો જાવક પ્રવાહ જે છે એ વધી જશે. બટ એના બદલે અગર સંકુચિત ડિવિડન્ડ પોલિસી હોય, મતલબ અગત્યની જોગવાઈઓ કર્યા પછી, નફાનું ધંધામાં થોડુંક પુનઃરોકાણ કર્યા પછી, અનામતોની જોગવાઈઓ કર્યા પછી અગર કોઈ રકમ બચશે તો જ એનું ડિવિડન્ડ તરીકે ચૂકવણી કરવામાં આવશે. એવી કોઈ સંકુચિત પોલિસી ડિવિડન્ડની નક્કી કરવામાં આવેલી હોય તો એવા સંજોગોમાં આપણો રોકડનો જાવક પ્રવાહ જે છે કેવો થઈ જશે? ધીમો થઈ જશે. તો
આ રીતના જે છે એ ડિવિડન્ડ નીતિ પણ આપણા રોકડ પ્રવાહને અસર કરે. બીજું કે ઘણી વખત જે છે એ ડિવિડન્ડ આપવાના બદલે કંપની બોનસ શેર્સ પણ આપે છે કે જેનાથી એનું મૂડીકરણ જે છે એ થઈ જાય, કેપિટલ વધી જાય. તો આવા સંજોગોમાં અગર સંચાલકો આવું ડિસિઝન લે કે ઇન્સ્ટેડ ઓફ પેઇંગ ડિવિડન્ડ બોનસ શેર્સ વિલ બી ઇસ્યુડ, તો આવા સંજોગોમાં કંપનીનો જે રોકડ પ્રવાહ છે સ્ટેબલ રહે છે, સ્થિર રહે છે. એના પછીનો પોઈન્ટ છે આકસ્મિક સંજોગો, કન્ટિન્જન્ટ રિક્વાયરમેન્ટ્સ. આકસ્મિક સંજોગો જે છે એ બંને પ્રકારના હોઈ શકે. કોઈ એવા સંજોગ હોય કે જે આપણા ધંધા માટે તક લઈને આવતા હોય, ઓપોર્ચ્યુનિટીઝ લઈને આવતા હોય, અને અમુક એવા સંજોગો પણ આકસ્મિક સંજોગો આવી શકે કે જે થ્રેટ્સ લઈને આવતા હોય, ભય જે છે એનો માહોલ સર્જાતો હોય ધંધાકીય પરિસ્થિતિમાં. બંને પ્રકારના આકસ્મિક સંજોગો, કન્ટિન્જન્ટ ઇન્સિડન્ટ્સ હોઈ શકે, સાનુકૂળ અને પ્રતિકૂળ. તો આવા જે આકસ્મિક સંજોગો ધંધાકીય એકમમાં સર્જાતા હોય એના લીધે પણ રોકડ પ્રવાહ જે છે એના ઉપર અસર થતી હોય છે. તો આ સંજોગોના લીધે રોકડ પ્રવાહ ઉપર કેવા પ્રકારની અસર થાય અને એના લીધે જે છે એ કઈ રીતના એકમમાં રોકડનો પ્રવાહ જે છે એ અસર પામે, એની અગર આપણે વાત કરીએ તો અગર કર્મચારીઓ કે ગ્રાહકોને ચૂકવવાની જવાબદારી જે છે એનો કોઈ કેસ અદાલતમાં ચાલતો હોય, કન્ઝ્યુમર કોર્ટમાં કોઈ ગ્રાહકે આપણી પેઢી ઉપર, કંપની ઉપર કેસ કરેલો હોય, કર્મચારીએ પોતાના હક હિસ્સા માટે કોઈ કેસ કરેલો હોય અને એ અદાલતમાં કેસ જે છે એ પ્રોસિડિંગ્સ ચાલતી હોય અને એ કેસનું જજમેન્ટ એવું આવે કે આપણે એ ફેવરમાં ન આવે, આપણે એઝ અ કંપની આપણે કેસ હારી જઈએ, મતલબ કે આપણે એ દાવો કર્મચારીનો કે ગ્રાહકનો ચૂકવવાનો થાય, તો એ વસ્તુનું આપણે જોગવાઈ કરેલી ન હોય તો એના લીધે આપણો રોકડ પ્રવાહ જે છે એ જાવક પ્રવાહ વધી જાય. બીજું કોઈ કુદરતી આફતો આવે કોઈ પૂર છે, ભૂકંપ છે, એવી કોઈ આફતો આવે, આગ અકસ્માતના કિસ્સા થાય, તો એવા બધા જ સંજોગોમાં રોકડની જાવકનો પ્રવાહ જે છે એ અસર કરે છે. અને આ બધા આકસ્મિક સંજોગો છે, આના માટે કોઈ પ્લાનિંગ કરેલું હોતું નથી, જોગવાઈઓ કરી હોય, પ્રોવિઝન્સ કર્યા હોય, પણ એની ખ્યાલ ના હોય કે ક્યારે આ સંજોગ આવીને ઊભો રહેશે. તો આવા કન્ટિન્જન્ટ રિક્વાયરમેન્ટ્સમાં પણ રોકડનો જાવક પ્રવાહ જે છે, આઉટફ્લો ઓફ કેશ જે છે એ વધી જાય છે. હવે બીજું એક થાય કે અગર કોઈ પક્ષકાર ઉપર આપણે જે છે એ દાવો માંડેલો હોય, જેમ આપણા કંપની ઉપર કોઈ ગ્રાહક કે કર્મચારીએ દાવો કરેલો હોય અને આપણે કેસ હારી જઈએ, એવી રીતે આપણે પણ કોઈના ઉપર દાવો માંડેલો હોય એવું બની શકે કોઈ પ્રકારનો આર્થિક વળતર માટે. તો એ નુકસાની વળતરનો દાવો અગર આપણી કંપની જીતી જાય, આપણા ફેવરમાં અગર એ જજમેન્ટ આવે, ચુકાદો આવે અને વીમો ઉતરાવ્યો હોય અને એ પાકી જાય અને કોઈ મોટી રકમની આવક થાય, તો એવા સંજોગોમાં આપણી રોકડનો આવક પ્રવાહ જે છે એ વધી જાય. ઇનફ્લો ઓફ કેશ ઇન આર બિઝનેસ જે છે એ ઇન્ક્રીઝ થાય છે. એના પછીનું છે મૂડી ખર્ચ, કેપિટલ એક્સપેન્ડિચર ડિસિઝન્સ. મૂડી ખર્ચ જે છે એની જેમ જ મૂડી આવકના પ્રસંગો પણ વારે વારે ન થાય. મૂડી ખર્ચ એટલે આપણે મિલકતો લેવા માટે જે ખર્ચ કરતા હોઈએ એ, અને મૂડી આવક એટલે મિલકતો વેચતા આપણે જે આવક ઊભી થાય એ. તો આ બંને પ્રકારના ઇન્સિડન્ટ એવા છે કે સંજોગો એવા છે કે જે ફ્રિકવન્ટલી બિઝનેસમાં થતા નથી, વારે વારે નથી થતા. જૂની મિલકતના વેચાણની આવક હોય, નાણાં સંસ્થા પાસેથી કોઈ ધિરાણ આપણે મેળવેલું હોય, શેર ડિબેન્ચર ઇસ્યુ કરેલા હોય, તો આ જે છે આમાં આપણને મૂડી આવક પ્રાપ્ત થાય. અને આ ઇન્સિડન્ટ્સ કે આવી સિચ્યુએશન્સ બિઝનેસમાં બહુ જ ઓછા સંજોગોમાં બનતી હોય, વારે વારે આવા ટ્રાન્ઝેક્શન્સ ન થતા હોય. તો આપણે રોકડ પ્રવાહને જે છે એ પોઝિટિવલી ઇફેક્ટ કરે છે, સાનુકૂળ અસર કરે, હકારાત્મક અસર કરે, અને આના લીધે આપણી રોકડનો આવક પ્રવાહ જે છે, ઇનફ્લો ઓફ કેશ ઇન આર બિઝનેસ ઇન્ક્રીઝિસ રેપિડલી, ઝડપથી જે છે એ વધી જાય છે. તો મૂડી ખર્ચ અને મૂડી આવક જે છે એ બંને પણ બહુ જ અસર કરે છે. મૂડી આવકથી આપણો પ્રવાહ જે છે રોકડનો એ વધી જાય, અને મૂડી ખર્ચ જે છે એના લીધે આપણી રોકડનો જાવક પ્રવાહ જે છે એ વધી જાય છે. લાંબા ગાળે લેવાતા નિર્ણય હોય છે મૂડી ખર્ચના, જેમાં કાયમી મિલકતની ખરીદી છે, જૂની મિલકતના સ્થાને નવી મિલકત કે અદ્યતન મિલકત વસાવવાનું છે, ટેકનોલોજીકલ વિકાસના કારણે જૂની મશીનરીના સ્થાને આપણે જે છે એ અદ્યતન મશીનરી ઇન્સ્ટોલ કરીએ. તો આવા પ્રકારના ખર્ચ જે છે એ મૂડી ખર્ચ હોય છે, અને એની અસર રોકડ પ્રવાહ ઉપર વિપરીત પડે છે. કારણ કે મૂડી ખર્ચના લીધે આપણે એક સાથે બહુ મોટો ખર્ચ બિઝનેસને કરવો પડે છે, અને રોકડનો જાવકનો પ્રવાહ જે છે એ અચાનક જ બિઝનેસમાં વધી જાય છે. એટલે રોકડના
પ્રવાહ ઉપર મૂડી ખર્ચ જે છે એ વિપરીત રીતે અસર કરે છે અને મૂડી આવક જે છે એ સાનુકૂળ રીતે અસર કરે છે, કારણ કે મૂડી આવકના લીધે એક સાથે આપણો આવકનો પ્રવાહ બિઝનેસમાં જે છે એ વધી જાય છે. સો આટલા પરિબળો જે છે એ આપણે ડિસ્કશન અત્યારે અહીંયા રાખીએ. બાકીનું ડિસ્કશન જે છે આગળ ઉપર આપણે કેરી ઓન કરીશું. Thank you, and for any doubts or queries you can write me on this mail dbk.dhruvika@gmail.com. Thank you.